હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ વેજીટેબલથી ભરપૂર અને એકદમ ઓછા તેલમાં સોજી અપ્પમ, જે માત્ર 10થી 15 જ મિનિટમાં બની જાય છે. અને તેની સાથે આપણે એક સ્પેશિયલ ચટણી પણ બનાવીશું. આ અપ્પમને તમે બાળકોના લંચ બોક્સમાં, સવારના નાસ્તામાં કે પછી સાંજના ડિનરમાં પણ બનાવી શકો છો. આ અપ્પમ એકદમ ઓછા તેલમાં બને છે, જેથી તમે ડાયટિંગ કરતા હોય તો આ અપ્પમ તમારી માટે બેસ્ટ ઓપ્શન છે. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ સોજી અપ્પમ બનાવવા માટે મેં આ 1.5 કપ જેવો સોજી લીધો છે. આ રીતે થોડો મોટો સોજી આવે છે એ જ આપણે લેવાનો છે. દોઢ કપ જેવો આપણે સોજી લઈ લઈશું. તેની સાથે આપણે 1 કપ જેવું દહીં અંદર એડ કરવાનું છે. દહીં થોડું ખાટું હોય એવું જ આપણે દહીં લેવાનું છે. જો તમારું દહીં ખાટું ના હોય તો તમે થોડીક છાશ પણ અંદર એડ કરી શકો છો. હવે આ રીતે હલાવી અને મિક્સ કરી લઈશું સૌપ્રથમ. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને અપ્પમનું બેટર બનાવી લઈશું. અત્યારે આપણે એકદમ વધારે પાણી નથી એડ કરવાનું. આ રીતે આપણે થોડુંક થીક બેટર બનાવીશું. આટલું બેટર બનાવવા માટે મારે અડધા કપ જેવા પાણીની જરૂર પડી છે. હવે આ બેટરને આપણે ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ માટે મૂકી દઈશું. હવે મેં 2 નંગ લીલા મરચાંને ઝીણા ઝીણા ચોપ કરી લીધા છે. 1 નંગ ગાજરને પણ ઝીણું ચોપ કરી લીધું છે. 1 નંગ મોટું ટામેટાને પણ ઝીણું ચોપ કરી લીધું છે. અને 1 નંગ ડુંગળીને પણ ઝીણી ચોપ કરી લીધી છે. હવે એક પેનની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેવું તેલ ગરમ થવા માટે મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે 1 ચમચી ભરીને રાઈ એડ કરી દઈશું. રાઈને એકદમ તતડવા દઈશું. હવે અડધી ચમચી જેવી હિંગ અંદર એડ કરી દઈશું. 1 ચમચી આપણે ચણાની દાળ અને 1 ચમચી અડદની દાળ એડ કરી દઈશું. આ દાળને આપણે ગોલ્ડન થાય ત્યાં સુધી સાતળી લેવાની છે. આ રીતે આપણે દાળ સાતળીની અંદર એડ કરીશું, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અપ્પમની અંદર. હવે તેની અંદર ઝીણા મરચાં જે ચોપ કરીને રાખ્યા હતા તે અંદર એડ કરી દઈશું. વેજીટેબલ ફ્રેન્ડ્સ તમે તમારી ચોઈસથી વધારે કે ઓછા કરી શકો છો, કે તમારી ચોઈસથી બીજા વેજીટેબલ પણ અંદર એડ કરી શકો છો. હવે 1 નંગ ડુંગળીને પણ આ રીતે આપણે એડ કરી દઈશું. આ બધા જ વેજીટેબલને આપણે થોડાક જ સાતળવાના છે, એકદમ વધારે પડતા બિલકુલ નથી સાતળવાના. હવે તેની સાથે આપણે ગાજર પણ એડ કરી દઈશું. આ બધા જ વેજીટેબલને આપણે થોડાક સોફ્ટ થાય ત્યાં સુધી સાતળવાના છે, એકદમ વધારે કૂક બિલકુલ પણ નથી કરવાના. હવે 1 નંગ ટામેટાને એડ કરી દઈશું. તમે તેની સાથે કેપ્સિકમ પણ એડ કરી શકો છો, લીલા વટાણા પણ એડ કરી શકો છો ફ્રેન્ડ્સ. હવે 1 ચમચી આપણે મીઠું એડ કરી દઈશું. 1 ચમચી ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું. આ રીતે હલાવી અને એકદમ સરસ મિક્સ કરી લઈશું. હવે તેની અંદર આપણે થોડાક લીલા ધાણા એડ કરી દઈશું લાસ્ટમાં. આ રીતે હલાવી તેને પણ મિક્સ કરી લઈશું. આપણા વેજીટેબલ એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે ગેસ બંધ કરી દઈશું. હવે આ વેજીટેબલને આપણે આ બેટરની અંદર એડ કરવાના છે. 10 મિનિટની અંદર આપણું બેટર એકદમ સરસ ફૂલી ગયું છે અને તેનું બધું જ પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે. હવે જે આપણે વેજીટેબલ કૂક કરીને રાખ્યા હતા તે અંદર એડ કરી દઈશું. આ વેજીટેબલને આપણે થોડાક સાતળીને અંદર એડ કરવાથી આપણે વેજીટેબલ એકદમ કાચા હોય એવા બિલકુલ પણ નથી લાગતા અપ્પમની અંદર.
આ રીતે એકદમ સરસ હલાવી અને મિક્સ કરી લઈશું. આપણું બેટર એકદમ વધારે થીક થઈ ગયું છે, તો તેની અંદર આપણે જરૂર લાગે તો થોડી છાશ અંદર એડ કરીશું. મેં જે દહીં એડ કર્યું હતું તે મીડિયમ ખાટું હતું. જો તમે વધારે ખાટું દહીં અંદર એડ કર્યું હોય તો તમારે છાશ અંદર એડ કરવાની બિલકુલ પણ જરૂર નથી. હવે થોડી છાશ એડ કરી આપણે બેટરને એડજસ્ટ કરી લઈશું. થોડું પતલું કરી લઈશું આપણે. આ રીતે આપણે થોડી છાશ અંદર એડ કરી અને બેટરને થોડું પતલું કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી વિડીયોને લાઈક કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. તો આપણે આ રીતનું હાંડવા અને ઢોકળા માટેનું જેવું બેટર બનાવીએ છીએ તેવું બેટર બનાવવાનું છે. હવે તેની અંદર આપણે અડધી ચમચી જેવું મીઠું એડ કરી દઈશું. આપણે પહેલાં પણ વેજીટેબલ સાતળતી વખતે પણ મીઠું એડ કર્યું હતું, એટલે આપણે અડધી ચમચી જ મીઠું એડ કરવાનું છે. હવે લાસ્ટમાં તેની અંદર આપણે 1 પાઉચ ઇનો ફ્રૂટ સોલ્ટ એડ કરી દઈશું. તેને પણ હલાવી અને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. હવે આપણું બેટર બનીને રેડી છે. હવે આપણે અપ્પમ પેનને ગરમ થવા માટે મૂકી દઈશું. પેન આપણું ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે 1 ચમચી જેવું તેલ અંદર એડ કરી દઈશું. હવે પેનની અંદર આપણે 1 ચમચી ભરીને ખીરું અંદર એડ કરી દઈશું. આ રીતે 1 ચમચી ભરીને એડ કરવાનું છે. જો તમારે પેનની અંદર બિલકુલ પણ તેલ ના લગાવવું હોય તો પણ આપણે અપ્પમને બનાવી શકીએ છીએ. તેલ વગર પણ આપણા અપ્પમ એકદમ સરસ બનીને તૈયાર થાય છે. તો આ રીતે આપણે 1 ચમચી અંદર એડ કરી દઈશું બેટરને. આપણે વધારે પડતું બેટરને બિલકુલ પણ નથી ભરવાનું. થોડા અપ્પમને ફૂલવા માટેની જગ્યા રાખવાની છે. તો મેં બધા જ અપ્પમ ભરી અને રેડી કરી દીધા છે. હવે તેની ઉપર આપણે ફરીથી 1 ચમચી તેલ એડ કરીશું. હવે ઢાંકી અને અપ્પમને આપણે 5 મિનિટ સુધી થવા દઈશું. 5 મિનિટ પછી આપણે આ રીતે અપ્પમને ફેરવીને શેકવાના છે. આ રીતે આપણે ફેરવી જઈશું અને અપ્પમને શેકી લેવાના છે. આ રીતે આપણે ફેરવીને અપ્પમને શેકવાના છે. જે બાજુ એ શેકાઈ જાય એ બાજુ આપણે પલટાવી દેવાની છે. તો આ રીતે આપણે ફેરવીને શેકી લઈશું અપ્પમને. હવે આપણા અપ્પમ ઓલમોસ્ટ શેકાઈ ગયા છે, તેને નીકાળી લઈશું. જે અપ્પમ આપણા શેકાઈ જાય તેને આપણે નીકાળી લેવાના છે. તો આ રીતે આપણે બધા જ અપ્પમને નીકાળી લઈશું. આપણા અપ્પમ એકદમ સરસ ગોલ્ડન કલરના થઈ ગયા છે. તો મેં બધા જ અપ્પમ નીકાળી લીધા છે. તો આપણા સરસ મજાના ગોલમોલ દડા જેવા અપ્પમ બનીને રેડી છે ફ્રેન્ડ્સ. તો બન્યા છે ને એકદમ સરસ મજાના દડા જેવા આપણા અપ્પમ. હવે તેની સાથે આપણે ખાવાથી સાઉથ ઇન્ડિયન ચટણી બનાવી લઈશું. તો તેની માટે મેં 100 ગ્રામ જેવા ધાણાને ઝીણા સમારી અને ધોઈ લીધા છે, તે અંદર એડ કરી દઈશું. 2 ચમચી જેવા આપણે દાળિયા એડ કરી દઈશું. 3 થી 4 કળી આપણે લસણ એડ કરવાનું છે. 2 નંગ તીખા લાલ મરચાં એડ કરી દઈશું. 1 ટુકડો આદુનો એડ કરી દેવાનો છે. 1 ચમચી આપણે સંચળ મીઠું એડ કરી દઈશું. આપણે 2 ચમચી જેવું દહીં એડ કરવાનું છે. 2 થી 3 ચમચી જેવું ટોપરાનું છીણ એડ કરી દઈશું. 1 ચમચી આપણે જીરું એડ કરી દઈશું. અડધો ગ્લાસ પાણી એડ કરી દઈશું. 2 ચમચી જેવી આપણે સાકર એડ કરી દઈશું. તમે ખાંડ પણ એડ કરી શકો છો. હવે મિક્સચર જાર બંધ કરી અને આપણે દરદરી ચટણીને પીસી લેવાની છે. એકદમ ફાઇન ચટણી નથી પીસવાની આપણે. આ રીતે થોડીક દરદરી હશે તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આ રીતની આપણે ચટણીને પીસવાની છે. તો આપણા સરસ મજાના અપ્પમ અને ચટણી બંને બનીને રેડી છે ફ્રેન્ડ્સ. તેને ગરમા ગરમ આપણે સર્વ કરી દઈશું. મેં તેને ટોમેટો કેચઅપ અને બનાવેલી ચટણી સાથે સર્વ કર્યા છે.
તો આપણા અપ્પમ અને ચટણી બંને બનીને રેડી છે ફ્રેન્ડ્સ. તમે પણ મારી આ રીતથી અપ્પમ બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.